હેલો મિત્રો, શું તમે કાયમની શરદીથી પરેશાન છો? શું તમને નાક વારંવાર ગળે છે, છીકો આવે છે, નાકમાં શ્વાસ લેવામાં તકલીફ પડે છે? જો તમને આ તકલીફો હોય તો તમે કાયમની શરદીથી પીડાવ છો. આ કાયમની શરદી તમારી બે પ્રકારની હોઈ શકે, યા એલર્જીક યા નોન એલર્જીક. એ તમને અમુક રિપોર્ટ્સ કર્યા પછી ખબર પડે, જેના ટ્રીટમેન્ટમાં યા તો દવા હોઈ શકે યા સર્જરી હોઈ શકે. આ જાણવા માટે તમારે નજીકના ENT ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. થેન્ક યુ.